રિજિયનમાં ગમે ગામડાની બ્રાન્ચ સંભાળ લે ને તો તને પોવાય એમ કહેતો. ગામડાની બ્રાન્ચ હોય ને એમાં એટલી મગજમારી ન હોય. મને પાનેલી કે પછી દેના જ્યાં જ્યાં હતી ને અહીંયા બધે ગામડામાં જ હતી, બરોબર. લગભગ ગામડામાં હઈ છે બ્રાન્ચ માની. સુરેન્દ્રનગર રિજિયનમાં મોરબી આવી જાય, વાંકાનેર આવી જાય. એને હું કીધું ડાયરેક્ટ તમે રાજકોટ કેવો ને તો કે રાજકોટ નહીં જ મૂકે. રાજકોટ મૂકવામાં વાર લગાડશે પણ કે સુરેન્દ્રનગર રિજિયન મૂકો ને તો તમે મોરબી સુધી આવી જાવ કે સમજાણું. એટલે ઘણા તો એ ઓલા ટ્રાન્સફર જે કરાવે એ તો 6 મહિનામાં નીકળી જાય. 6 મહિનામાં ટ્રાન્સફર કરાવીને વયા જાય એમ જે કરાવે.